નમસ્કાર ઓલ સ્ટુડન્ટ. આજે આપણે સ્ટેટ સબ્જેક્ટની અંદર જે પહેલા પાર્ટની અંદર વાત કરી કે જે પહેલું સૂત્ર હતું આપણે કાર્લ પિયર્સનની ગુણન પ્રઘાતની રીતની અંદર, એની અંદર હવે બીજું જે સૂત્ર છે, જે પહેલા સૂત્રના તો એક્ઝામ્પલ આપણે ગણ્યા, એની અંદર બીજું સૂત્ર છે એનો આજે આપણે ચર્ચા કરવાના છે. એનો એક્ઝામ્પલ એના આપણે ગણવાનો છે આજે. તો એની અંદર વાત કરું તો બીજું સૂત્ર હતું, એની અંદર આપણે વાત કરી હતી કે જ્યારે x બાર અને y બાર અપૂર્ણાંક આવે, મતલબ કે x બાર અને y બાર ની કિંમત, એનો જવાબ જ્યારે પોઈન્ટમાં આવે અથવા એની y અને x અને y ની જે કિંમતો જે છે આપણા જોડે જે રકમ છે x અને y ની કિંમત એ 30 થી નાની હોય. હવે એક વસ્તુ અહીં આગળ વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખવાની છે આપણે કે x બાર અને y બાર બંનેને જવાબ પોઈન્ટમાં આવે અથવા x બાર નો એકલાનો જવાબ પોઈન્ટમાં આવે અને y બાર નો પોઈન્ટમાં નથી આવતો તો એ આ સૂત્રનો એપ્લાય કરવાની છે આપણે. અથવા તો x બાર નો આપણે પોઈન્ટમાં નથી આવતો અને y બાર નો પોઈન્ટમાં જવાબ આવે છે તો એ આ સૂત્ર આપણે એની અંદર યુઝ કરવાનું છે. તો એ ખાસ આપણે ધ્યાન રાખીશું. બીજી વસ્તુ કે જ્યારે આ સૂત્રની અંદર તમે એક્ઝામ્પલ ગણો છો અને જવાબ તમારો જ્યારે પોઈન્ટમાં આવે ત્યારે તમારે ખાસ જોવાનું x અને y ની કિંમત જો 30 થી નાની હોય તો આ સૂત્ર વાપરવાનું, 30 થી મોટી હોય તો આપણે આના પછીના વિડિયોમાં જોશું એ સૂત્ર વાપરવાનું થશે. ચલો આની અંદર કરવાનું શું છે તો એનું સૂત્ર શું છે પહેલા સમજીએ. તો r બરાબર n સિગ્મા xy માઈનસ સિગ્મા x સિગ્મા y બંનેનો ગુણાકાર ભાગાકારમાં રૂટમાં વર્ગમૂળમાં n સિગ્મા x નો સ્ક્વેર માઈનસ કૌંસમાં સિગ્મા x કૌંસની બહાર સ્ક્વેર ગુણ્યા રૂટમાં n સિગ્મા y નો સ્ક્વેર માઈનસ સિગ્મા y કૌંસની બહાર સ્ક્વેર. આ સૂત્ર આપણે એની અંદર એપ્લાય કરવાનું છે. ચલો જોઈએ આપણે તો સ્વાધ્યાય 2.2 ક્વેશ્ચન નંબર 4 એની અંદર આપણે ચર્ચા કરીશું. તો 1 થી 3 તો આપણે ઓલરેડી ગણી દીધા છે. ઘણા બધા, એક તો મેં ગણાયો તો, બે તમને હોમવર્કમાં આપ્યા હતા વિદ્યાર્થી મિત્રો, પણ એનામાંથી ઘણા બધા વિદ્યાર્થીઓનો આજે મને મારા સુધી એના ફોટા પહોંચ્યા નથી. તો મને પ્લીઝ એ ગણી અને મોકલો જેથી તમારી એક્સરસાઇઝ થાય અને તમને સરળતાથી યાદ રહી જાય. તો અહીંયા આગળ સ્વાધ્યાય 2.2 જે છે એની અંદર ક્વેશ્ચન 4 ની અંદર તમને x અને y આપેલું છે. x જે છે એ તમે રકમમાં જોશો ચોથા નંબરના ક્વેશ્ચન જે છે એની અંદર, તો ગણિત આધારિત ઉકેલ મેળવવો હોય તો કોયડાની સંખ્યા એવું આપેલું છે, અને y જે છે એની અંદર તમને આપેલું છે તર્ક વિદ્યા આધારિત ઉકેલ મેળવવો હોય ત્યારે કોયડાની સંખ્યા. હવે એક વસ્તુ આપણે જોઈએ તો x ની y ની કિંમત આપને આપેલી છે, તો આપને ખબર ક્યારે પડશે કે કયું સૂત્ર વાપરવાનું? પહેલું સૂત્ર વાપરવું કે અત્યારે જે આપણે ચલાવી રહ્યા છીએ એ સૂત્ર વાપરવું? તો એના માટે કરીને પહેલું આપણે શોધવું પડશે x બાર અને y બાર. તો પહેલા આપણે x નું ટોટલ કરવાનું છે, તો એનું ટોટલ આવે છે આપણા જોડે 58. તો એને આપણે કહીશું સિગ્મા x. y નું ટોટલ કરીશું તો એ આવે છે 61, એને કહીશું સિગ્મા y. તો એ બંનેનું ટોટલ આવ્યા પછી આપણે x બાર શોધીશું. તો x બાર નું મિત્રો સૂત્ર શું હતું? તો x બાર બરાબર સિગ્મા x ભાગ્યા n. હવે સિગ્મા x તો આપણા જોડે છે, x નું ટોટલ કરીએ તો 58 આવે છે, તો 58 ભાગ્યા 6. તો 6 n કેટલો છે? તો આપણા જોડે કિંમત કેટલી છે? તો 1 2 3 4 5 6. તો 6 તો n એ આપણો શું થઈ ગયો? n. તો આપણે 6 વડે ભાગવાના છે 58 ને, તો એ ભાગીશું તો આપણો x બાર આવશે 9.67. x બાર આવ્યો 9.67, મતલબ કે પોઈન્ટમાં આવ્યો. હવે એક પોઈન્ટમાં આવે તો મેં શું કીધું કે આ સૂત્ર તમારે વાપરવાનું છે એની અંદર. હવે y ગણીએ તો y છે આપણા જોડે 61, તો y બાર બરાબર સિગ્મા y ભાગ્યા n. તો 61 ભાગ્યા 6, તો એ y બાર આવ્યો આપણા જોડે 10.17. તો એ પણ પોઈન્ટમાં આવ્યો, બંને પોઈન્ટમાં આવ્યા છે. તો આપણને ખબર છે કે એક પોઈન્ટમાં આવે અથવા તો બંને પોઈન્ટમાં આવે તો આપણે આ બીજા નંબરનું સૂત્ર વાપરવાનું છે. પણ આ બંને પોઈન્ટમાં આવે તેમ છતાં આપણે y x અને y ની કિંમત જોવાની, જો 30 થી મોટી હોય તો આ સૂત્ર આવશે નહીં. આના પછી હું જે ચલાવવાનું છું એ સૂત્ર આવશે, બરોબર? તો આપણે આ બંને જોયું પોઈન્ટમાં છે, અહીંયા આગળ x અને y ની કિંમતો જોઈ બધી. તો x ની કિંમતમાં ક્યાંય 30 થી મોટી કોઈ કિંમત દેખાતી નથી, y ની બધી કિંમતોમાં 30 થી મોટી કોઈ કિંમત છે નહીં. તો આપણે આ બીજા નંબરનું સૂત્ર ત્યાં આપણે વાપરવાનું છે. ક્લિયર? ઓકે, ચલો હવે વાત કરીએ આગળ. હવે x બાર અને y બાર સુધી તો પહોંચી ગયા. એના પછી આ સૂત્રની અંદર આપણે કેટલા કોલમ બનાવવા પડશે અને કયા કયા કોલમની જરૂર પડશે? તો હંમેશા જ્યારે આ સૂત્ર તમે વાપરો ત્યારે પહેલું કરવાનું xy અને બેનો ગુણાકાર કરવાનો, પછી x નો સ્ક્વેર અને y નો સ્ક્વેર. સિમ્પલ છે મેથડ, કારણ કે ત્રણ જ કોલમ બનાવવાના છે. આ બંનેનો ગુણાકાર, પછી x નો સ્ક્વેર અને y નો સ્ક્વેર. એ એટલી વસ્તુ બનાવશો તો આ બધી જ વસ્તુ એની અંદર કવર થઈ જવાની છે, જેટલી પણ આપણે કિંમતો જોઈએ છે એ. ચલો x અને y બંનેનો ગુણાકાર કરીએ મિત્રો અહીંયા આગળ. તો 12 ગુણ્યા 11 તો કેટલા થશે? 132.
8 ગુણ્યા 10 તો 80, 9 ગુણ્યા 4 તો 36, 10 ગુણ્યા 7 તો 70, 8 ગુણ્યા 13 104, 11 ગુણ્યા 16 176. તો આ બંનેનો ગુણાકાર કરી એનું ટોટલ કરીશું તો આપણને મળશે 598. હવે 598 મળે એને કહેવાશે સિગ્મા xy, કારણ કે આપણે xy નું ટોટલ કર્યું તો એની આગળ ટોટલ આપણે શેને દર્શાવીએ છીએ સિગ્મા નું, તો સિગ્મા xy. ચલો હવે x નો સ્ક્વેર મતલબ x ની જે પણ કિંમત છે એનો આપણે શું કરવાનો છે, સ્ક્વેર કરવાનો છે, મતલબ એ જ કિંમતનો આપણે ગુણાકાર કરવાનો છે. તો 12 છે તો 12 ગુણ્યા 12 144, 8 ગુણ્યા 8 64, 9 ગુણ્યા 9 81, 10 ગુણ્યા 10 100. તો એ જ રીતના બધી કિંમતોનો આપણે એનો સ્ક્વેર કરી અને એનું ટોટલ કરીશું તો 574 આપણે મળશે અને એને કહેવાશે સિગ્મા x નો સ્ક્વેર. એ જ રીતના y ની બધી કિંમતો છે તો y નો સ્ક્વેર કરીએ તો 11 ગુણ્યા 11 તો 121, 10 ગુણ્યા 10 100, 4 ગુણ્યા 4 16. તો એ રીતના એનો સ્ક્વેર કરીશું તો બધાનો ટોટલ મારીશું તો 711 આપણે મળશે, તો એને કહેવાશે સિગ્મા y સ્ક્વેર. તો આ રીતના આપણે દરેક આ રીતની અંદર x અને y ના દરેક જે કિંમતો આપેલી છે એના સ્ક્વેર કરવાના છે. ક્લિયર? હવે વાત કરીએ સૂત્રની અંદર, તો સૂત્ર આપણા જોડે છે ઓલરેડી r બરાબર છે n સિગ્મા xy માઈનસ સિગ્મા x સિગ્મા y ભાગ્યા n સિગ્મા x નો સ્ક્વેર માઈનસ સિગ્મા x નો કૌંસની બહાર સ્ક્વેર ગુણ્યા n સિગ્મા y નો સ્ક્વેર માઈનસ સિગ્મા y નો કૌંસની બહાર સ્ક્વેર. હવે જે આપણા જોડે કિંમતો છે એને આપણે એની અંદર મૂકવાની છે. એક્ઝામ્પલ તરીકે અહીંયા n છે આપણા જોડે કેટલો તો 6, તો અહીંયા ગમે લખેલા છે 6. સિગ્મા xy તો સિગ્મા xy છે 598 માઈનસ સિગ્મા x તો એ છે 58, સિગ્મા y તો એ છે 61. જેમ છે પેલા છાપી દો, ભાગાકારમાં વર્ગમૂળમાં લખવાનું છે n, તો n છે 6, સિગ્મા x સ્ક્વેર તો આપણે છે 574 માઈનસ સિગ્મા x નો કૌંસની બહાર સ્ક્વેર, મતલબ શું કે સિગ્મા x જે છે 58 એનો આપણે અહીંયા આગળ શું કરવાનો છે સ્ક્વેર ગુણ્યા n વર્ગમૂળમાં લખવાનું છે n 6, સિગ્મા y સ્ક્વેર તો એ છે આપણા જોડે 711 માઈનસ સિગ્મા y નો કૌંસની બહાર સ્ક્વેર તો સિગ્મા y છે 61, તો એની બહાર આપણે સ્ક્વેર કરવાનો છે એટલે કે 61 નો સ્ક્વેર કરવાનો છે. ક્લિયર? હવે અહીંયા આગળ ગુણાકાર કરીશું 6 ગુણ્યા 598 તો કેટલા આવશે 3588 માઈનસ 58 ગુણ્યા 61 તો 58 ગુણ્યા 61 કરશો તો 3538 ભાગ્યા રૂટમાં છે 6 ગુણ્યા 574 તો એ આવશે તમારે 3444 માઈનસ 58 ગુણ્યા 58 કારણ કે 58 નો શું છે સ્ક્વેર તો એ આવશે તમારા જોડે 3364. 6 ગુણ્યા 711 તો આવશે 4266 માઈનસ 61 ગુણ્યા 61 તો આવશે 3721. હવે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, તો આ બંનેનું માઈનસ કરવાનું છે તો આપણને મળશે 50. આ બંનેનું માઈનસ કરશો તો તમને મળશે 80 અને આ બંનેનું 4266 માઈનસ 3721 કરશો તો મળશે 545. હવે 50 જે છે એને એમને રહેવા દો કારણ કે ભાગી નહીં શકાય, આ બંને વર્ગમૂળમાં છે તો બંનેનો ગુણાકાર કરો, વચ્ચે ગુણાકાર છે તો બંનેનો ગુણાકાર કરશો તો એક જ વર્ગમૂળ થઈ જશે અને આવશે 43600. હવે હજી 50 એમને રહેવા દો કારણ કે આ વર્ગમૂળ આપણે શું કરવું પડશે, દૂર કરવું પડશે અને હટાવવું પડશે, તો 43600 અને વર્ગમૂળનું બટન દબાવશો તમે તો મળશે 208.81. હવે 50 ભાગ્યા 208.81 કરશો તો તમને r બરાબર મળશે 0.24. તો એ આપણો મળી ગયો સહસંબંધ. તો આ રીતના આપણે r શોધવાનો છે. તો આ ફોર્મ્યુલા આપણે વિદ્યાર્થી મિત્રો ક્યારે એપ્લાય કરવાની છે એ તમને લોકોને ખ્યાલ આવી જ ગયો હશે. એ એપ્લાય કરવાની છે આપણે કે x બાર y બાર બંનેમાંથી ગમે તે એક પોઈન્ટમાં હોય અથવા બંને પોઈન્ટમાં હોય અને x અને y ની કિંમત 30 થી નાની હોય ત્યારે આ આપણે સૂત્ર વાપરવાનું છે. ક્લિયર? હવે લાસ્ટમાં અહીંયા આગળ મેં હોમવર્ક લખેલું છે સ્વાધ્યાય 2.2 એક્ઝામ્પલ નંબર એનો ક્વેશ્ચન છે 5 અને 6. હવે વિદ્યાર્થી મિત્રો 5મા નંબરનો જે ક્વેશ્ચન છે એ સેમ આ જ મેથડનો છે, આ સેમ રીત છે, આ રીતથી તમે ગણશો તો તમારો જવાબ આવી જશે. પણ 6 નંબરનો જે એક્ઝામ્પલ જે છે એ તમારે નક્કી કરવાનું છે કે આ સૂત્ર વાપરવાનું કે પહેલું જે મેં ચલાવ્યું એ સૂત્ર વાપરવાનું છે, એ તમારે નક્કી કરવાનું છે. એટલે તમે ખાસ ધ્યાન રાખજો કે 6 નંબરનો જે એક્ઝામ્પલ જે છે એ ક્વેશ્ચન જે છે એ તમારે સોલ્વ કરવાનું છે જાતે અને તમારે નક્કી કરવાનું છે કયું સૂત્ર વાપરવાનું. જે બે સૂત્ર ચલાવ્યા બેમાંથી ગમે તે એક વાપરવાનું છે, બરોબર? એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો પોઈન્ટમાં આવે અને 30 થી નાની હોય તો આ સૂત્ર વાપરજો. જો x બાર અને y બાર પોઈન્ટમાં ના આવે અને પૂર્ણાંક આવે મતલબ પોઈન્ટ વગર ના આવે તો કિંમતો ગમે એટલી મોટી હોય એનાથી આપણે લેવા દેવા નથી. એ બે પોઈન્ટ વગર આવે તો પહેલું સૂત્ર વાપરવાનું. ક્લિયર? તો આ બંને એક્ઝામ્પલ ગણીને તમારે મને મોકલવાના છે અને ખાસ WhatsApp કરજો. અને આના પછીના વિડીયોમાં આપણે ત્રીજું સૂત્ર જે છે એ જોઈશું. થેન્ક યુ, ધન્યવાદ.